હેલો ફ્રેન્ડ્સ, સર્વોત્તમ ફૂડ લેબમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે શીખીશું ઘઉંના લોટની દેશી લાપસી બનાવવાની રીત। તો ચાલો રેસીપી શરૂ કરીએ। સૌપ્રથમ એક પેનમાં 250 ગ્રામ ઘઉંનો કરકરીયો લોટ લઈશું। તેમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું। લોટને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે ગાંઠા ભાંગીને મોણ આપી દઈશું। ત્યારબાદ એક તપેલી લઈશું। તેમાં પોણો વાટકો પાણી લઈશું। હવે પાણીને એકદમ ઉકાળવા દઈશું। તો તપેલીને ઉપરથી કવર કરી દઈશું। હવે પાણી એકદમ ઉકળી ગયું છે તો તેમાં થોડો થોડો મોણ આપેલો લોટ એડ કરીશું। એક સરખો લોટ કરી દઈશું। એક વાતનું ખાસ ધ્યાન રાખવું, આપણે લોટમાં ચમચા વડે મિક્સ નથી કરવાનો, ફક્ત પાણી ઉપર લોટ નાખવાનો છે। હવે વેલણ વડે આ રીતે ખાડા પાડી લઈશું। અને ઉપરથી તપેલીને ઢાંકી દઈશું। 5 મિનિટ સુધી લોટને બફાવા દઈશું। ગેસની ફ્લેમ એકદમ લો રાખવી, જેથી લોટ તળિયેથી દાજી ના જાય। તો 5 મિનિટ બાદ લોટ બફાઈ ગયો છે તો ગેસ બંધ કરીને હજી 5 મિનિટ સુધી લોટને સેટ થવા રાખી દઈશું। તો હવે તમે જોઈ શકો છો લોટ એકદમ સેટ થઈ ગયો છે। તો વેલણની મદદથી લોટને સારી રીતે મિક્સ કરી લઈશું। લોટના ગાંઠા ન રહે તેવી રીતે મિક્સ કરીશું। હવે એક પેન લઈશું। તેમાં 150 ગ્રામ ઘી એડ કરીશું। ઘી ગરમ થાય પછી તેમાં 200 ગ્રામ દેશી ગોળ ઉમેરીશું। હવે સારી રીતે ગોળને ઘીમાં ઓગાળી લઈશું। તો તમે જોઈ શકો છો ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે। તો હવે લોટને એડ કરી લઈશું। ગોળ અને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણી દેશી લાપસી એકદમ રેડી છે। તો તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો। અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને આવી નવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।